રાધા ગોવિંદ હરે પર કૃષ્ણ નંતુર પ્રભુજી. તમારે નંતુર હરે તરફથી કૃષ્ણ. સ્વાગત છે. હરે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ, કૃષ્ણ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ, હરે કૃષ્ણ. મંગળાચરણથી આપણે બધા શરૂઆત કરી દઈએ અને ભગવાનની કૃપાની યાચના કરીએ. અચ્છા, મારો અવાજ સંભળાય છે કે નહીં? હવે બરાબર છે? મારો વોઇસ બરાબર આવે બરાબર છે પ્રભુજી. હા પ્રભુજી. ઓકે. સ્લાઇડ વિઝિબલ છે? હા. ઓકે, મંગળાચરણ લઈ લઈએ, ભગવાનના મહાન ભક્તોને યાદ કરી લઈએ. જય પતાકા સ્વામીજી, શિલા પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય નામાની સદાસ પ્રભુને આપણે વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरि प्रिये वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. तो काले आपणे 19 श्लोक सुधी आपणे कवर કરી દીધું. તો આજે ભગવાન આપણને આગળ, આમ તો આ ચેપ્ટર છે ને એ કાલ સુધીના 19 શ્લોકની અંદર બધું કવર થઈ ગયું. અર્જુનજીના જેટલા પ્રશ્ન હતા બરાબર છે કે ભાઈ ક્ષેત્ર એટલે શું, ક્ષેત્રજ્ઞ એટલે શું, પુરુષ એટલે શું, પ્રકૃતિ એટલે શું, ભોક્તા કોણ છે, જ્ઞાન શું છે, જ્ઞેય શું છે, 6 પ્રશ્નો હતા. 6 પ્રશ્ન 19 શ્લોક સુધી આપણે એડ્રેસ ભગવાને કરી દીધા છે. છતાં હજી આ ચેપ્ટરમાં આજે 20 માંથી લઈને 35 શ્લોક છે. તો મોટા ભાગે આમાં રિવિઝન જેવું જ આવશે મોટા ભાગે આ બધા શ્લોક, કારણ કે ઇમ્પોર્ટન્ટ છે ભગવાન હેમરિંગ કરે છે, ફરીથી આપણને ઘણું બધું આપે છે બરાબર. તો 20મા શ્લોકની અંદર ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવાના બરાબર. કારણ કે ભૌતિક પ્રકૃતિ છે એ ક્યાંથી આવે છે? તો 7મા અધ્યાયની અંદર આપણે જોયું હતું કે એ ભૌતિક પ્રકૃતિ જે છે એ ભગવાનની અપરાશક્તિ છે. પ્રકૃતિ બને છે પંચમહાભૂત બરાબર, તો અપરાશક્તિમાંથી આવે છે. અને જીવો, તો જીવો છે એ ભગવાનની તટસ્થ શક્તિ છે. મતલબ બંને ભગવાનની શક્તિ છે. તો જ્યારથી ભગવાન છે તો એની સાથે ત્યારથી એની શક્તિ હોય. તો ભગવાન અવિનાશી છે, ભગવાન અનાદિ છે, તો ભૌતિક પ્રકૃતિ પણ અનાદિ છે, જીવો પણ અનાદિ છે બરાબર. અને તેમના જે વિકાર છે, હવે ભૌતિક પ્રકૃતિ સાથે જ્યારે જીવનો સંબંધ થાય અને જે શરીર ધારણ કરે અને જો વિકાર આવે, આપણે કાલે જોયું હતું વિકાર એટલે ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત. આપણે 24 તત્વોની જ્યારે ચર્ચા કરેલી એમાં વિકારની પણ આપણે ત્યારે ચર્ચા કરેલી. તો એ જે વિકાર જે છે એ પ્રકૃતિજન્ય છે બરાબર. એ વિકાર ત્યારે જ આવે છે જ્યારે જીવને પંચમહાભૂતનું શરીર મળે છે, ત્યારે સુખ દુઃખની અને ભોગવવાની ઈચ્છા ત્યારે થાય છે.
એટલે એ ભગવાન કહે છે કે વિકાર છે પ્રકૃતિજન્ય ગણવાના, ગુણોને પ્રકૃતિજન્ય ગણવાના. સત્વ, રજ અને તમ 3 પ્રકારના ગુણો છે. બરાબર. એ ક્યારે આવે છે? જ્યારે મહત્તત્વની અંદર, બરાબર, જ્યારે અવ્યક્ત જે પ્રકૃતિ છે જ્યારે વ્યક્ત થાય તો એને મહત્તત્વ કહેવાય. ત્યારે એ ભગવાનની ત્રિગુણી માયાની અંદર આપણે બધા આવી જાય અને આપણે માયા 3 ગુણો જેમ નચાવે એમ આપણે નાચીએ, પણ એ પ્રકૃતિજન્ય છે. જ્યારે આપણે ભગવાન સાથે હોય ત્યારે 3 ગુણો હોતા નથી. બરાબર. ત્યારે ત્યાં સત્વ, રજ, તમ હોતું નથી. ત્યારે આપણે ભગવાન ના ગુણો, કારણ કે ભગવાન ગુણાતીત છે, ભગવાન ગુણાધીશ છે. તો આપણે જ્યારે ભગવાનની સાથે હોઈએ ત્યારે આપણો પણ સ્વભાવ છે ગુણાતીત થઈ જાય, 3 ગુણોથી આપણે પર થઈ જાય. બરાબર. એટલે જીવ અને પ્રકૃતિ છે બંને બ્રહ્માંડની ઉત્પત્તિ પહેલા પણ હતા. આ શ્લોક એ કહેવા માંગે છે કે જ્યારે આ બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ, બરાબર, જ્યારે મહાવિષ્ણુ, બરાબર, જ્યારે બ્રહ્માજીનું 100 વર્ષનું આયુષ્ય પૂરું થઈ જાય છે અને મહાપ્રલય આવે છે, તો ગર્ભોદક્ષાએ વિષ્ણુ સાથે બધા જ જીવો છે એ મહાવિષ્ણુમાં વિલીન થઈ જાય. બરાબર. જ્યારે નવા બ્રહ્માજી આવે તો ફરીથી ગર્ભોદક્ષાએ વિષ્ણુ સાથે બધા જ જીવો ફરીથી એક બ્રહ્માંડની અંદર સ્થાપિત થાય છે. બરાબર. એટલે જ્યારે બ્રહ્માંડ નહોતું ત્યારે પણ જીવો હતા અને ત્યારે પણ ભૌતિક પ્રકૃતિ હતી, પણ ત્યારે અપ્રગટ અવસ્થામાં હતી અને પછી પ્રગટ અવસ્થામાં થાય. એટલે ભૌતિક પ્રકૃતિ અને જીવોને અનાદિ સમજવાના. બરાબર. એટલે આપણે બધા એ સમયે ભગવાનની અંદર હતા, મહાવિષ્ણુની અંદર હતા, પણ આપણામાં સેવાનો ભાવ નથી, કારણ કે આપણે બદ્ધ હતા. આપણે આપણા કર્મ અને આપણી ઈચ્છાના કારણે આપણે બધા બદ્ધ હતા. એટલે બંને સનાતન છે. બરાબર. એ આપણે જાણ્યું. કારણ કે શરીર છે એ ક્યાંથી આવે છે? પ્રકૃતિમાંથી આવે છે. કારણ કે આપણે 24 તત્વો જોઈ લીધા કે શરીર ક્યાંથી આવે છે. આ જે કાર્ય ક્ષેત્ર છે, જે કર્મ ક્ષેત્ર છે, એ ક્યાંથી આવે છે? તો કે પ્રકૃતિજન્ય છે. જીવ છે તો કે એ ભગવાનની શક્તિ છે. બરાબર. આગળ વધીએ કે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે. હવે જેટલા ભૌતિક કારણો છે, કયા કયા ભૌતિક કારણો છે? તો કે 84 લાખ યોની જે બને છે. બરાબર. પંચ મહાભૂત, મન, બુદ્ધિ ને અહંકાર મળે ત્યારે આપણા જે શરીરની રચના થાય, સૂક્ષ્મ શરીર, સ્થૂળ શરીરની જ્યારે રચના થાય, એનું હેતુ શું છે? એ ક્યાંથી આવે છે? તો કે પ્રકૃતિમાંથી આવે છે. શરીર તથા ઇન્દ્રિય, બરાબર, એમાં શરીર આરે ઇન્દ્રિય આવે, તો ઇન્દ્રિય બધું ક્યાંથી આવે છે? તો કે એ પણ પ્રકૃતિમાંથી આવે છે. 84 લાખ યોની જે છે એ બધી પ્રકૃતિજન્ય છે, કારણ કે બધું પંચમહાભૂતમાંથી બને છે. એના ઉદ્ભવનું કારણ શું છે? બરાબર. તો કે ઇન્દ્રિય સુખો મેળવવા માટે આપણો ઉદ્ભવ થયો. બરાબર. જીવ ઈચ્છા કરે, ભગવાન પૂરી કરે, પછી જીવ ભોગવે સુખ ને દુઃખ. પણ જીવ કયા માધ્યમ દ્વારા ભોગવે? તો કે શરીર દ્વારા ભોગવે. શરીર ક્યાંથી આવે છે? શરીર પ્રકૃતિમાંથી આવે છે. બરાબર. એટલે બધી વસ્તુનું જે કારણ છે ને બધા કાર્યોના હેતુ છે. આ શરીર જે કઈ કાર્ય કરી છે એ બધી વસ્તુનો હેતુ છે એ પ્રકૃતિ છે. મતલબ પ્રકૃતિ છે એ ફેસિલિટી પ્રોવાઈડર છે એકોર્ડિંગ ટુ લો ઓફ કર્મ, કે આપણે જે મુજબનો કર્મ, જે મુજબના ગુણ મુજબ આપણે કર્મ કરીશું, જો સત્વ ગુણમાં કર્મ કરીશું તો એ લો ઓફ કર્મ મુજબ આપણને આગળનું શરીર એ મુજબ પ્રાપ્ત થશે. પ્રકૃતિ આપણને એ મુજબનું શરીર આપશે. બરાબર. રજોગુણમાં કામ કરશું તો એ મુજબ મળશે, અને તમોગુણમાં આપણે અધમ યોનિમાં જઈશું, રજોગુણમાં પૃથ્વી ઉપર રહીશું, સત્વગુણમાં આપણે ઉપર જઈશું. આ આપણે 14મા ચેપ્ટરમાં હજી આપણે વધારે ડિટેલમાં આ જાણવાના છે. બરાબર. પણ એ પ્રકૃતિ છે એ સર્વભૌતિક કારણો કાર્યોની હેતુ કહેવાય છે. જીવ છે એ જગતમાંના સુખ અને દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. જીવ છે એ ભોગવે છે. બરાબર. હવે જો આપણી મૂળ જે અવસ્થા હતી જ્યારે આપણે વૈકુંઠમાં હતા અને આપણી જે ઓરિજિનલ અવસ્થા છે ને, એ બાબતમાં કોઈ શંકા નથી કે આપણે ત્યાં કોઈ ભોગવવાની ઈચ્છા ન હોય. વૈકુંઠમાં, બરાબર, એ ભોગવવાની ઈચ્છા નહોતી આપણે. પણ જ્યારે આપણે ભગવાન સાથે હતા ત્યારે ઈચ્છા નહોતી, પછી આપણે ઈર્ષા કરી એટલે આપણે ભોગવવાની ઈચ્છા થઈ, એટલે આપણે ભૌતિક જગતમાં આવીએ. એટલે અહીંયા ઈચ્છા અને આપણા કર્મો એના મુજબ ભૌતિક પ્રકૃતિ મુજબ આપણને નવું નવું શરીર મળે. ઈચ્છા અને કર્મ પ્રકૃતિ છે એ શરીર આપે. હવે પ્રકૃતિ જ્યારે એક વખત આપણને કોઈ શરીર આપી દે, વિશિષ્ટ શરીર, પછી એ પ્રકૃતિના નિયંત્રણમાં એ શરીર આવી જાય. શું કામ?
કારણ કે શરીર છે એ તો ભૌતિક પદાર્થ છે. ભૌતિક પદાર્થ ક્યાંથી આવે છે? તો કે પ્રકૃતિમાંથી આવે છે. એટલે પ્રકૃતિના નિયમ મુજબ આપણે કાર્ય કરવું પડે. આનું ઉદાહરણ આપણે આપીએ તો ધારો કે આપણા કર્મ મુજબ પ્રકૃતિ છે એ આપણને કૂતરાનું શરીર આપે, બરાબર, તો આપણે તરત શ્વાન ચેષ્ટા કરવા માંડીએ. આપણું બિહેવિયર કૂતરા જેવું થઈ જાય, બરાબર. ધારો કે પ્રકૃતિ આપણને ડુક્કરનું શરીર આપે તો તરત આપણે એના નિયંત્રણમાં આવીએ અને આપણને ડુક્કર જેવું જીવન મળે, આપણને મેલું ખાવું ગમે. અને ધારો કે આપણા કર્મ મુજબ પ્રકૃતિ આપણને દેવનું શરીર આપે તો આપણે એ મુજબ કાર્ય કરીશું, બરાબર છે. એટલે સુખ દુઃખ ભોગવવાનું કારણ છે એ જીવ છે, કારણ કે એને ભોગવવાની ઈચ્છા કરે, અને એ બધી વસ્તુનું જે કારણ છે એ પ્રકૃતિ છે. આ શ્લોક ઉપરથી આપણે એ સમજી શકીએ. પછી આગળ વધીએ. મુંડક ઉપનિષદની અંદર એક સુંદર મજાનો રેફરન્સ પ્રભુપાદજી કોટ કરે છે કે ભગવાન છે એ કૃષ્ણજી કેટલા જીવ ઉપર દયાળુ છે કે એ દરેક વ્યક્તિગત આત્માની સાથે ભગવાન પોતે રહે છે. ઈર્ષા કરીને આપણે ભગવાનથી દૂર થઈ ગયા, આપણે આપણા પપ્પાથી ઈર્ષા કરીને ઝઘડો કરીને દૂર થયા હોય, બરાબર, છતાં પણ એ આપણું ધ્યાન રાખે. ભગવાન કેટલા દયાળુ છે કે આપણી સાથે છે. શું કામ? દરેકના હૃદયમાં આત્મા અને પરમાત્મા એક સાથે વિદ્યમાન છે. પરમાત્મા શું કામ વિદ્યમાન છે? કે એક સમયે આપણને અંદરથી એવું થશે, ઈચ્છા થશે કે મારે જાવું છે, તો એ જવા માટેનો રસ્તો કોણ આપશે? તો પરમાત્મા સ્વરૂપે કૃષ્ણજી હૃદયમાં બેઠા છે, તો એ આપણને ત્યાંથી જ્ઞાન આપશે, આપણને ગાઈડન્સ આપશે. જે ભક્તો ખૂબ ઉન્નત થઈ જાય તો એ પરમાત્માનો અવાજ સાંભળી શકે. આપણે બધા હજી એટલા ઉન્નત નથી ભક્તિની અંદર કે આપણે અંદરથી પરમાત્માનો અવાજ સાંભળી શકીએ, બરાબર. આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. હવે આ શ્લોક છે એ આપણને સમજાવે છે કે એક શરીરમાંથી બીજા શરીરમાં જે દેહાંતરની જે પ્રક્રિયા થાય છે એ કયા કારણોસર થાય છે, શું કામ દેહાંતર થાય છે, એ આપણને આ શ્લોકમાંથી જાણવા મળે. ભગવાન કહે છે કે જીવ છે પ્રકૃતિના 3 ગુણો. કયા 3 ગુણો? સત્વ, રજ અને તમ, બરાબર છે. આ ગુણોને ભોગવે છે, કારણ કે ગુણોની અંદરમાં રહે છે, પ્રકૃતિમય જીવન જીવે છે. પ્રકૃતિમય જીવન એટલે કે ભગવાન આગળ જ કહી દીધું કે આપણે બધા પ્રકૃતિ સાથે સંઘર્ષ કરીએ છીએ, બરાબર. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંઘના કારણે થાય છે. શું કામ આવું થયું ભાઈ? 3 ગુણો બરાબર ભોગવે અને 3 ગુણો બેલેન્સ કરે, બરાબર નિયંત્રણમાં રહી ગયા. વાય? તો કે ભૌતિક પ્રકૃતિનો સંગ થયો. ભૌતિક પ્રકૃતિનો સંગ શું કામ થયો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધું બરાબર છે? અવાજ તો આવે છે? હા હા પ્રભુજી. થેન્ક યુ. ભૌતિક પ્રકૃતિનો સંગ શું કામ થયો? કારણ કે જીવે ભગવાનને ઈર્ષા કરેલી, ભગવાનને કીધું ભાઈ મારે જુદું થઈ જવું છે, ભગવાન મારું કઈક જુદી વ્યવસ્થા કરો. તો એટલે ભગવાન આપણા માટે ભૌતિક પ્રકૃતિ, ભૌતિક જગતનું નિર્માણ કરે, અને આ પ્રકૃતિને ભગવાન એની આંખો દ્વારા ગર્ભાન્વિત કરે એટલે પછી આપણે પ્રકૃતિના સંપર્કમાં, કારણ કે આપણે ભોગવવું છે તો ભોગવવા માટે કંઈક મીડિયમ જોઈએ. પ્રકૃતિ સાથે કોઓર્ડિનેટ કરી શકે એવું કંઈક મીડિયમ તો જોઈએ ને, બરાબર છે. તો એ મીડિયમ માટે આપણને એ જ પ્રકૃતિમાંથી બનેલું પંચમહાભૂતનું શરીર આપે છે. પંચમહાભૂતનું શરીર આપણને આપે છે એટલે આપણે એ પ્રકૃતિને ભોગવી શકીએ છીએ. એટલે એ ભગવાન સમજાવે છે કે ભૌતિક પ્રકૃતિ સાથેના સંગના કારણે થાય છે. એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત થાય છે. ઊંચો જન્મ, નીચો જન્મ, ઊંચી યોની, નીચી યોની. કેવી રીતના પ્રાપ્ત થાય છે? તો કે 3 ગુણોનો ભોગવવાનું જે આપણે પ્રકૃતિમાં જીવન જીવવાનું આપણે નક્કી કરેલું છે. આમ તો સેકન્ડ ચેપ્ટરમાં આપણે જોઈ ગયા દેહાંતરની પ્રક્રિયા. વાંસાંસી જીર્ણાની યથા વિહાય વાળો શ્લોક તમને બધાને યાદ આવતો હશે. એમાં ભગવાન આપણને ઉદાહરણ સાથે સમજાવે છે કે જેમ એક શરીર છે, આપણે બધા જેમ કે આપણે કપડા ચેન્જ કરીએ છીએ, મેલા કપડા, ફાટેલા કપડા આપણે બદલાવી નાખીએ, સેમ વે શરીર છે, આત્મા છે, એ શરીરને બદલાવી નાખે છે, બરાબર. એટલે જે ગુણમાં આપણે કાર્ય કરશું એ મુજબ એ આપણને શરીર છે બદલી જશે. સત્વ ગુણમાં ઉપર જઈશું, રજો ગુણમાં અહીંયા રહીશું, તમો ગુણમાં અધમ ગુણમાં રહીશું, બરાબર. જેવી ભૌતિક ઈચ્છા કરીશું એના પ્રભાવ હેઠળ એ ગુણ મુજબ આપણે ક્યારેક દેવ હોઈશું, ક્યારેક આપણે માણસ હોઈશું, ક્યારેક પશુ, ક્યારેક પક્ષી, ક્યારેક કીડા, ક્યારેક માકડ, ક્યારેક જળચર અને ક્યારેક સંત મહાત્મા પણ હોઈ શકે. તો આ તો સતત ચાલ્યા જ રાખે.
એટલે ભગવાન છે એ અર્જુનને કહે છે કે અર્જુન 3 ગુણોથી આપણે ઉપર ઉઠવાનું છે. આપણે સત્વમાં નથી રહેવાનું, રજોમાં નથી રહેવાનું, તમોગુણમાં નથી રહેવાનું. કારણ કે સત્વગુણ સોનાની સાંકળ છે, રજોગુણ ચાંદીની સાંકળ છે, બરાબર, અને તમોગુણ છે લોખંડની સાંકળ છે. અલ્ટિમેટલી બધું બાંધે છે. તમે લેવલ 1 માં 14મા અધ્યાયમાં સમજી ગયા છો, જાણી ગયા છો, બરાબર. એટલે ભગવાન કહે છે કે આનાથી ઉપર ઉઠો. હવે ઉપર ઉઠવું તો છે, પણ એનો રસ્તો શું? બરાબર, તો સૌથી શ્રેષ્ઠ રસ્તો છે તો શ્રીમદ ભાગવતમની અંદર અત્યારે સ્કંદ 1 અધ્યાય 2 ચાલે છે. તો કાલે મેં તમને શ્લોક કીધો, તો આજે ફરીથી કહું છું કે શ્રવણ કરવાનું છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ચૈતન્ય મહાપ્રભુ જયારે કળિયુગમાં આવે છે તો એક રસ્તો આપણને આપે છે સૌથી ઇમ્પોર્ટન્ટ, એ સાંભળવા. કાંઈ ન થાય તો આપણે સાંભળી તો શકીએ, બરાબર. શ્રવણમ, નવધા ભક્તિનું પેલું સ્ટેપ છે એ પણ શ્રવણમ, બરાબર. 1.2.17 એમાં પણ આપણે કાલે લીધું, શૃણોતામ સ્વકથા કૃષ્ણ પુણ્ય શ્રવણમ કીર્તનમ હૃદયસ્તોહિ અભદ્રાણી વિદ્યુનોતિ સુરતમ. ભગવાન છે કોન્ટ્રાક્ટ લે છે. બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે ભગવાન બેઠા છે, પાલન કરતા છે આપણા, બરાબર. તો જો આપણને ભગવાનની કથામાં રુચિ આવે તો શું થાય? તો ભગવાન છે એ ભૌતિક આનંદ, જે ઉપભોગની જે ઈચ્છા છે એને દૂર કરી દે છે, બરાબર. વિદ્યુનોતિ સુરતમ એટલે સાફ સફાઈ કરે છે, કોન્ટ્રાક્ટ લે છે. આપણે સવારે સમજીએ છીએ. તો હવે આનંદ ભોગની જ ઈચ્છા દૂર કરી દે તો આપણે 3 ગુણોની ઉપર ઉઠીશું. શું કામ એ શ્લોકમાં એ રેફરન્સ લેવો પડ્યો? કારણ કે ભગવાન કહે છે દેહાંતરની પ્રક્રિયા 3 ગુણોના કારણે થઈ છે. પછી ભગવાન અર્જુનને એમ કહે છે કે ભાઈ 3 ગુણોની ઉપર થા. પણ 3 ગુણોની ઉપર થવાનું કઈ રીતના? તો એ ભગવાન કૃષ્ણ પણ છે, ક્ષેત્રજ્ઞ યુનિવર્સલ પણ છે. યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ છે પરમાત્મા છે. તો એ પરમાત્મા ક્યાં રહે છે અને એ પરમાત્મા શું કરે છે એ આપણને આ શ્લોકમાં જોવા મળે, બરાબર. તો ભગવાન અહીંયા કહે છે કે હું હૃદયમાં બેઠો બેઠો 2 કામ કરું છું. એક તો ઉપદ્રષ્ટા અને બીજું અનુમંતા. શું અર્થ થાય ઉપદ્રષ્ટા અને અનુમંતાનો? કોઈ સમજાવી શકે? હરે બોલો. લેવલ 1 માં લઈએ છીએ આજે. હરે કૃષ્ણ. ભગવાન આપણા હૃદયમાં બેઠા બેઠા 2 કામ કરે છે. એ 2 કામ. હરે કૃષ્ણ. જિજ્ઞેશ દરબારજી બોલો બોલો બોલો. ઉપદ્રષ્ટા એટલે જે આપણું જોઈ રહે છે, સાક્ષી પૂરે છે. સાક્ષી પૂરે. અને હનુમંતા એટલે અનુમોદન. અનુમંતા